છે ખાલી મિજાજ છે વરસાદનો. અને આપ સામે જોઈ શકો છો કે કારેલા ત્યાં સામે કારેલા હતા તે હવે પતી ગયા છે. ત્યાં પણ કાઢીને હવે મગફળીનું અહીંયા પણ વાવેતર થશે. તો હું આપને મારું ફાર્મ હાઉસ બતાવી દઉં. ले बोल अरे बोल पास बोल तारो बूढ़ो छोकरा तारो बूढ़ो लो हाँ फोकस परसो ए पोदला ए पोदला पोदला ए पोदला हो पोदलो पोदलो पोदला ए ઓડી જોવે આ કોકા તને લેવા આવે મિત્રો આ છે બાજરીનો ચારો, તો આપણી ભાષામાં કહીએ તો પૂળા. તો વરસાદથી પલળેના એટલા માટે આવી રીતના થોડો ઢાળ બનાવે છે. ઉપર પતરા છે ને તાડપત્રી છે. આ છે મિત્રો આપણો તબેલો. ત્યાં પણ આપણે થોડી તબેલાની એક ઝલક જોઈ લઈએ. ફોટો પાડી લીધા